હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે હું લઈને આવી છું પાત્રાની યુનિક રેસીપી. ફ્રેન્ડ્સ, અળવીના પાનના પાત્રા તો તમે ઘણીવાર બનાવીને ખાધા જ હશે, પણ અળવીના પાત્રા ઘણીવાર મળતા પણ નથી અને તેને બનાવવામાં ટાઈમ પણ ઘણો લાગે છે. તો આજે હું પાલકના પાત્રા બનાવીશ અને રોલ વાળ્યા વગર બનાવી શકાય છે. તો પાલકના પાત્રા કેવી રીતે બનાવવા તે જોઈ લઈએ. તો પાલકના પાત્રા બનાવવા માટે મેં અહીંયા આ રીતે પાલકનું પાન લીધેલું છે. પાલકના પાન મોટા હોય તો આ રીતે ચપ્પુથી આપણે દાંડી નીકાળી લેવાની છે અને નાના પાન હોય તો દાંડી નીકાળવાની જરૂર નથી. તો આ રીતે મોટા પાન હોય તે બધાની દાંડી નીકાળીને તૈયાર કરી લઈશું. પાલકને આપણે સારી રીતે ધોઈ અને કોરી કરી લેવાની છે. તો તમે જોઈ શકશો આ રીતે મેં પાલકને સરસ રીતે ધોઈને તૈયાર કરી લીધેલી છે અને આ રીતે દાંડી પણ નીકાળી લીધેલી છે. તો આપણી બધી જ પાલક તૈયાર છે અને હવે આપણે બેટર બનાવી લઈએ. તો બેટર બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ લીધેલું છે. હવે બાઉલની અંદર આપણે 200 ગ્રામ બેસન લઈશું. અત્યારે મેં બેસન લીધેલો છે. તમારી પાસે બેસન ન હોય તો તમે ચણાની દાળનો લોટ પણ લઈ શકો છો. હવે તેની અંદર આપણે મસાલા કરીશું. 1/4 ટીસ્પૂન હળદર ઉમેરીશું. સાથે જ 1 ચમચી ધાણા જીરું પાવડર પણ ઉમેરીશું. સાથે જ અડધી ચમચી લાલ મરચું પાવડર પણ લઈશું. લાલ મરચું તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે તમે લઈ શકો છો. 1/4 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. સાથે જ આપણે 2 ચમચી ખાંડ ઉમેરીશું. આની અંદર તમે ગોળનો યુઝ પણ કરી શકો છો. હવે આપણે સ્વાદ પ્રમાણે નમક લઈશું. અડધી ચમચી વરિયાળી લઈશું. 1 ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ લઈશું. જે રીતે તમને તીખાશ ભાવે એ રીતે આદુ મરચાંની પેસ્ટ લઈ શકો છો. અને હવે સાથે જ આપણે 1 લીંબુનો રસ પણ ઉમેરી દઈશું. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે લોટ અને મસાલા બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે થોડું પાણી નાખી અને બેટર રેડી કરી લઈએ. બેટર વધારે આપણે લિક્વિડ નહીં કરીએ. બેટરને આપણે થીક રાખવાનું છે. આ રીતે થોડું પાણી ઉમેરતા બેટર તૈયાર કરીશું. હવે તમે જોઈ શકશો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે આપણે જે પાલક ધોઈ અને દાંડી નીકાળીને તૈયાર કરેલી છે તે બધી જ પાલક આપણે બેટરમાં ઉમેરીશું. અત્યારે મેં પાલક 400 ગ્રામ જેટલી લીધેલી છે. હવે બધું જ આપણે હાથથી બરાબર મિક્સ કરીશું. આ પાલકને આપણે કટ કરીને નથી લીધેલી, એટલા માટે આ રીતે હાથથી સારી રીતે મિક્સ કરી લેવું, જેથી બધું જ સરસ રીતે મિક્સ થઈ જાય. હવે તમે જોઈ શકશો પાલક અને બેટર બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો આ રીતે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ મિશ્રણ આપણું તૈયાર છે. આ સાઈડ મેં સ્ટીમરમાં પાણી ગરમ થવા માટે પણ રાખી દીધેલું છે. સ્ટીમરમાં પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે પ્લેટને તેલથી ગ્રીસ કરીને તૈયાર કરી લઈએ. આ રીતે પ્લેટમાં તેલ લઈ અને આખી પ્લેટમાં ફેલાવી દેવાનું છે. તો આપણી પ્લેટ તૈયાર છે. પાલકનું જે મિશ્રણ બનાવેલું છે તે બધું જ મિશ્રણ આપણે પ્લેટમાં લઈશું અને આખી પ્લેટમાં બેટરને બરાબર ફેલાવી દઈએ. અત્યારે મેં પાલકના આખા પાન વાપરેલા છે, એટલે આ રીતે બરાબર લેવલ કરી લેવાનું રહેશે. તો તમે જોઈ શકશો પ્લેટને મેં એકદમ સરસ રીતે લેવલ કરી લીધેલી છે. હવે આપણે પ્લેટ સ્ટીમ થવા માટે મૂકી દઈશું. હવે આપણે ઢાંકીને 15 મિનિટ માટે સ્ટીમ થવા દઈએ. ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને હાઈ ફ્લેમ પર ચડવા દઈશું. હવે 15 મિનિટ થઈ ગઈ છે. ચેક કરી લઈએ. આ રીતે ચપ્પુથી ચેક કરીશું તો તમે જોઈ શકશો આપણું ચપ્પુ એકદમ ક્લીન નીકળે છે. તેનો મતલબ આપણી પ્લેટ છે એકદમ સરસ રીતે ચડી ગઈ છે. પ્લેટ આપણે બહાર લઈ લઈએ. પ્લેટને આપણે થોડી વાર માટે ઠંડી થવા દઈશું. ઠંડી થાય ત્યારબાદ આપણે કટ કરીશું. હવે આપણા પાત્રા ઠંડા થઈ ગયા છે, તો તેને આ રીતે કિનારીથી અલગ કરી લઈશું અને હવે જે રીતે પીસીસ ગમે એ રીતે કટ કરી લઈએ. અત્યારે હું ચોરસ કટ કરી રહી છું, તમે ટ્રેંગલ કટ પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકશો અળવીના પાન વગર પણ આપણે એકદમ સરસ રીતે પાત્રા બનાવી શકીએ છીએ. તો આ રીતે મેં બધા જ નીકાળીને તૈયાર કરી લીધેલા છે. હવે આપણે આ પાત્રાનો વઘાર કરવાનો છે, તો વઘાર કરી લઈએ. હવે આપણે વઘાર કરવા માટે એક પેન લીધેલું છે. પેનની અંદર આપણે 1 થી 2 ચમચી જેટલું તેલ લઈશું. તેલને આપણે ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈ આ રીતે તતડવા લાગે એટલે તેમાં મરચાંના ટુકડા પણ લઈશું. લીમડાના પાન, ચપટી હિંગ અને સફેદ તલ ઉમેરીશું. બધું બરાબર મિક્સ કરી લઈએ.
હવે તેની અંદર આપણે તૈયાર કરેલા પાત્રા ઉમેરી દઈશું. પાત્રાને હવે આપણે વઘારમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો જોયું ને ફ્રેન્ડ્સ, અળવીના પાનના પાત્રા કરતાં પાલકના પાનના પાત્રા સરળતાથી બનાવી શકાય છે. અળવીના પાનના પાત્રા અને પાલકના પાનના પાત્રામાં બંનેમાં કાંઈ પણ ટેસ્ટમાં ફેર નથી પડતો. તો તમે પણ આ રીતે પાલકના પાનના પાત્રા તમારા ઘરે એકવાર જરૂરથી બનાવજો. બહુ જ ટેસ્ટી બને છે. તો તૈયાર છે આપણા પાલકના પાત્રા. આ રીતે મેં પાલકના પાત્રા પ્લેટમાં સર્વ કરી દીધેલા છે. ઉપરથી આપણે થોડી કોથમીર ભભરાવીશું. તમારી પાસે લીલા નાળિયેરનું છીણ હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. તો ખાવા માટે એકદમ તૈયાર છે આપણા પાલકના પાત્રા. તો ફ્રેન્ડ્સ, તમે પણ તમારી ઘરે આ રીતે પાલકના પાત્રા એકવાર જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ પાત્રાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.